શાળા વિવાદોમાં આવી છે કે જે કોટેચા ગર્લ્સ હાઈસ્કૂલ બહાર ગેરકાયદેસર બાંધકામ અને ફાયર એનઓસી ન હોવાની મનપાએ લગાવી છે સત્તાવાર નોટિસ. ઉદ્યાચલ ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ સંચાલિત કોટેચા ગર્લ્સ હાઈસ્કૂલ આવેલ છે, જેમાં નોટિસમાં સ્પષ્ટ લખ્યું છે કે બિલ્ડિંગનો અન્ય કોઈ હેતુ માટે ઉપયોગ કરી શકાશે નહીં. આમ છતાં શાળામાં શૈક્ષણિક કાર્ય શરૂ કરાતા વિવાદ સર્જાયો છે. નોટિસ અને શિક્ષણ કાર્ય ચાલુ હોવાના આક્ષેપ અંગે સ્કૂલના ટ્રસ્ટીએ પ્રતિક્રિયા આપી છે. ટ્રસ્ટીના મતે આ શાળા મહાનગરપાલિકાના અસ્તિત્વ પહેલાની છે અને 55 વર્ષ જૂનું બાંધકામ છે. છેલ્લા 25 વર્ષથી કોઈ બાંધકામ નવું બનાવાયું નથી. 12 જૂને ફાયર એનઓસી માટે અરજી કરેલી છે. શહેર ભાજપ પ્રમુખ મુકેશ દોશી આ સ્કૂલના ટ્રસ્ટી છે. તેમણે પણ તમામ આક્ષેપોને નકાર્યા. 55 વર્ષ પહેલા જયારે મહાનગરપાલિકાનું અસ્તિત્વ નહોતું અને રાજકોટ નગરપાલિકા હતી ત્યારે આ બાંધકામ થયેલું છે. એ વખતનું મકાન પૂર્ણ થયાનું પ્રમાણપત્ર પણ છે. છેલ્લા 25 વર્ષમાં આ મકાનની અંદર કોઈ નવું કામ કરવામાં આવ્યું નથી. આવી આ આખા શાળામાં કોઈ નવું બાંધકામ કરવામાં આવ્યું નથી. જે અમને માહિતી છે એ પ્રમાણે સામે દેખાતા છાપરાવાળા 2 મકાનો એમના કહેવા પ્રમાણે કાયદેસર નથી. અમને એ માહિતી હતી. અમે ઇમ્પેક્ટ ફીમાં એની અરજી પણ કરી દીધેલી છે કે આ છાપરા જેવા મકાનો છે જેનો ઉપયોગ થતો નથી, માત્ર ગોડાઉનમાં વપરાય છે, એનો ઉપયોગ ભવિષ્યમાં થઈ શકે એ માટે ઇમ્પેક્ટ ફીની અમે વ્યવસ્થા કરી છે. રહી વાત ફાયર એનઓસીની, ટીઆરપી કાંડ પહેલા 9 મીટરથી ઓછી ઊંચાઈ ધરાવતા મકાનમાં ફાયર એનઓસીની આવશ્યકતા નહોતી. આ 7 મીટર હતું એટલે ફાયર એનઓસી નહોતું. ટીઆરપી કાંડ પછી જ્યારે 9 મીટરથી ઓછા મકાનમાં પણ ફાયર એનઓસી લેવાનું થયું ત્યારે આખી સિસ્ટમ ફિટ થઈ ગઈ છે. કોર્પોરેશનમાં નકશો મંજૂર કરવા મૂકી દીધેલો છે. આગામી સમયમાં મહાનગરપાલિકા ફાયર એનઓસી આપે એટલે ફાયર એનઓસી પણ આવી ગયું હશે. કે સંપન્ન પાસે લોકો પાસેથી દાન લઈને ચલાવી છે આ સંસ્થા, જેથી કરીને ગેરકાયદેસર બાંધકામનો જે પ્રશ્ન આવ્યો છે એના માટે અમે જૂન મહિનાની અંદર ઇમ્પેક્ટ માટે અરજી પણ કરી દીધી છે. અમારી પાસે બીયુ સર્ટિફિકેટ પણ છે, અમારી પાસે કમ્પ્લીશન પણ છે. એટલે કોઈ હાલના તબક્કે સંસ્થા દ્વારા કોઈ ગેરકાયદેસર કામ કે એવું માલુમ નથી થતું. ભીમરાડમાં ગરબા જોઈને પરત ફરી રહેલા નબીરાએ અકસ્માત સર્જ્યો છે. કાર ચાલક અકસ્માત સર્જીને ફરાર થયો. ગામ લોકોએ કારનો પીછો કરી કાર ચાલકને ગામમાં લાવી માર માર્યો. કાર ચાલકે અકસ્માત સર્જતા ગામના યુવકોએ કારમાં આગ લગાવી બાદમાં પોલીસ પેટ્રોલિંગ દરમિયાન ત્યાં પહોંચતા કાર ચાલકને બચાવ્યો. અલથાણ પોલીસે રાયોટિંગનો ગુનો નોંધીને 9 લોકોની ધરપકડ કરી છે. નબીરાઓ નશાની હાલતમાં કાર ચલાવતા હોવાનો ગ્રામજનોનો આક્ષેપ છે. गांव के कुछ लड़कों ने बाइक से इनका पीछा किया और वहां पे हाड़े ब्रिज पे जाके इनकी इनोवा गाड़ी उसको आग लगा दी और इन तीनों को वहां से उठा के और गांव में ले आए और गांव में इनके साथ मारपीट शुरू की. मारपीट जब इनके साथ हो रही थी उसी टाइम पे पुलिस की पेट्रोलिंग वाली बाइक वहां से निकली और उन्होंने बीच बचाव करके इन दोनों को साइड में किया. बाद में पुलिस का जाब्ता बुला के